कोई घोड़ो कोई परखड़ो कोई चेतनवंती नार सर्जनहारे सरजियातीनु रतन संसार। नमस्कार, वामजा एज्युकेशन में आप सौનું हार्दिक स्वागत है। आजना वीडियो में आजना लेक्चर में आजना टॉपिक में આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના આપણા નિબંધનો ટોપિક છે મહિલા દિન। चालू करता पहला जो તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડિયોને લાઈક કરો તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સુધી જરૂરથી આ વિડિયોને શેર કરો। ચાલો જોઈએ આપણે આજનો સરસ મજાનો એવો નિબંધ મહિલા દિન। સ્નેહની સરિતા છું, વાત્સલ્યની મૂરત છું, લાગણીઓનો ખજાનો, સ્ત્રી તણી જાત છું હું। આપણો દેશ આદિકાળથી કર્મ અને ધર્મનો પૂજક રહ્યો છે। આપણા ધર્મ ગ્રંથોએ પણ જગતમાં નારી શક્તિ અને નારીની મહાનતા વિશે ખૂબ જ વર્ણન કર્યું છે। વૈદિક યુગ અને આજના આધુનિક યુગ બંનેમાં જોવા મળતી સામ્યતા એટલી નારી શક્તિ। મિત્રો, આપણો ભારત દેશ સદાને માટે સ્ત્રીઓનો ઋણી રહેશે। 21મી સદી એટલે જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી। આજના સમયમાં કોઈનું મૂલ્ય ઓછું આંકવું એ જરાય ભૂલ કરેલું જ ગણાશે। આજે સમાજમાં અને આજના યુગમાં વિજ્ઞાન અને અવનવી શોધખોળો થઈ રહી છે, જેમાં સ્ત્રીઓની મહદ અંશે ભૂમિકા રહી છે, છતાં પણ સમાજમાં ક્યાંક ને ક્યાંક અન્યાયનું પાત્ર સ્ત્રીઓ જ બની રહી છે। આપણે વિશ્વને આપણી મહાનતાના ખરા દર્શન કરાવવા હશે તો સ્ત્રીઓ પર તથા અત્યાચાર અટકાવવા પડશે। સ્ત્રીઓનું સન્માન વધારવું પડશે અને તેમને માન અને હક સાથે જીવવાનો અધિકાર આપવો પડશે। સ્ત્રીઓ પણ પુરુષોની જેમ આગળ વધે તે માટે જનજાગૃતિને એક આંદોલન બનાવવું પડશે। ભારત સરકાર અને UN દ્વારા 8 માર્ચને વિશ્વ મહિલા દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યું છે। આપણે તો સંસ્કૃતિના પૂજક અને વાહક એવા ભારત દેશના રહેવાસી છીએ। ચાલો સંસ્કૃત સુભાષિત યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમયતે તત્ર દેવતા ને સાર્થક કરીને વિશ્વને નારીનું મહત્વ સમજાવીએ। જગતમાં ખુદા, ભગવાન, ઈશ્વર કે ગોડ દરેક જગ્યાએ પહોંચી ન શકતો હોવાથી તેમણે માનું સર્જન કર્યું। ગોડ વિના મોરો કંસાર, માતા વિના સુનો સંસાર આવી સુંદર ઉક્તિઓ ખાલી બોલવાથી સ્ત્રીઓને સન્માન નહીં મળે। આજના સમાજમાં સ્ત્રીઓ પર થતા અત્યાચાર કેવી રીતે સદંતર બંધ થાય, સ્ત્રીઓ નિર્ભય કેવી રીતે રહી શકે, શિક્ષણ દ્વારા જ્ઞાનરૂપી પાંખો વડે ઉચ્ચ સ્થાન મેળવે, આપણો સમાજ જૂની રૂઢિઓ અને પરસ્પર અને પરંપરાઓમાંથી બહાર નીકળી અને દીકરીઓને, વહુઓને, માતાઓને મહત્વ આપતો થાય, ત્યારે જ ખરો મહિલા દિવસ ઉજવાશે। જીવનમાંથી જીવને જન્મ આપવાનું કામ તો ફક્ત ને ફક્ત સ્ત્રી જ કરી શકે। આજની સ્ત્રી ખાલી માતા કે બહેન ન બની રહેતા ઉચ્ચ હોદ્દા પર શોભાયમાન બને અને ખરેખર બે ઘરમાં અંજવાળું પાથરે તેટલી સક્ષમ છે। સ્ત્રી અગણિત શક્તિની ખાણ છે, વહાલનો સાગર છે, વિધાતા કરતાં પણ મોટી માફી આપનાર છે। બસ જરૂરિયાત છે ફક્ત આપણી માનસિકતા બદલવાની। આજે નોકરી ધંધામાં પોતાના કૌશલ્ય અને આવડત વડે સ્ત્રીઓને પગભર થવાની તક મળી છે। ભારત સરકાર અને ગુજરાત સરકારે મહિલાઓને સમાન હક અને ન્યાય મળે તે માટે અઢળક યોજનાઓ બનાવી છે। કન્યા કેળવણી અને દીકરો દીકરી એક સમાન મફત શિક્ષણ, ગર્ભવતી મહિલાઓના સ્વાસ્થ્યની સંભાળ માટે મા વાત્સલ્ય યોજના, નારી ઉદ્યાન, ગૃહ ઉદ્યોગ સહાય યોજના, વિધવા સહાય યોજના, સરકારી નોકરીમાં સમાન તક આપી અને એક પહેલ કરી છે। ચાલો સૌ સાથે મળીને આદર્શ સમાજનું નિર્માણ કરવા કટિબદ્ધ બનીએ। कोई घोड़ो कोई परखड़ो कोई चेतनवंती नार सर्जनहारे सरजियातीनु रतन संसार। मित्रों, आमनी साथे ज आपनो आ सरस मजानो एवो निबंध पूर्ण थाय छे। आशा राखुं छुं के आप सौने खूब ज मजा आवी हशे। मजा आवी होय तो विडियोने जरूरथी लाइक करो, चेनलने सब्सक्राइब करेली न होय तो सब्सक्राइब करीने बेल आइकन दबावो तथा आ विडियोने तमारा मित्रो परिवार दोस्तों सुधी जरूरथी शेर करो। फरी मळीशुं एक नवा विडियो साथे। फरी पाछा जो बाय जय हिंद, वंदे मातरम। आवजो। धन्यवाद।